મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકરક્ષક પેપરલી કૌભાંડ મામલે ગુજરાત પોલીસને વધુ એક સફળતા હાથ લાગી છે. વધુ ત્રણ આરોપીઓની ધરપકડના સમાચાર. દિલ્હી, હરિયાણા અને મધ્યપ્રદેશમાંથી ધરપકડનો દોર ચલાવવામાં આવ્યો છે ફરી એકવાર. તો ગુજરાત પોલીસે પેપર કાર્ડનો ભેદ આખરે ખોલ્યો છે. હવે વધુ ત્રણ આરોપીઓ પકડાતા તપાસનો ધમધમાટ તેજ થયો છે. તો લોકરક્ષક પેપરલી કાંડ જેમાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડના સમાચાર. ઉદય રંજન વધુ માહિતી સાથે જોડાયા છે. ઉદય, વધુ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે. દિલ્હી, હરિયાણા, એમપી થી ધરપકડ કરાઈ છે. કઈ રીતે સંકળાયેલા હતા આ તમામ આરોપી? નકુર જો વાત કરવામાં આવશે, પેપરલીક કેસ આખો સામે આવ્યા બાદ ગુજરાતના જે આરોપીઓ હતા તે આરોપીઓની તો ગુજરાત પોલીસે અગાઉથી ધરપકડ કરી લીધી હતી અને જેઓ હાલ રિમાન્ડ દરમિયાન છે. રિમાન્ડ દરમિયાન આરોપીઓને સાથે રાખી અલગ અલગ જગ્યા ઉપર તપાસ હાથ ધરવામાં આવી હતી. દિલ્હીની અંદર જે જગ્યા ઉપરથી પેપર લીક છે તો તે સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા હતા. ત્યાંના સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યા હતા અને ગુજરાત પોલીસની અલગ અલગ ટીમો, એટલે કે કહી શકાય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ અને ગાંધીનગર પોલીસની અલગ અલગ ટીમો જે છે એ છેલ્લા ચાર રાજ્યોમાં ઘણા સમયથી કામ કરી રહી હતી અને કામના તે ભાગરૂપે આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે, જેમાં દિલ્હી, હરિયાણા અને મધ્યપ્રદેશ ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીઓના રોલની જો વાત કરવામાં આવે તો પેપર લીક કરવા માટેથી જ આ લોકોને ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને બોલાવ્યા બાદ આ લોકોએ આખું પેપર જઈને આપેલું હતું, જેની અંદર આ તમામ લોકોની ભૂમિકા છે. હજી આ કેસની અંદર દિલ્હી ગેંગના અન્ય આરોપીઓ પણ છે, જે કહી શકે કે આ ત્રણ પકડાયા છે તો હજી બીજા 10 જેટલા આરોપીઓ જે છે એ પોલીસ ગ્રેફથી દૂર છે. તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. નજીકના સમયમાં પોલીસના દાવા મુજબ કે આ આરોપીઓ પણ આવી જશે પોલીસ ગ્રેફમાં. જી ઉદય, એટલે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે. હવે તપાસનો દોર કહી શકાય કે વધુ તેજ થશે અને આ ત્રણ આરોપીઓ જે છે તેમને લઈને વધુ વિગત શું સામે આવી રહી છે? શું અન્ય નામો પણ ખુલી શકે? જરૂરથી નકુલ, જે પ્રમાણે આ આરોપીઓને અહીંયા લાવી દેવામાં આવ્યા છે એની પૂછપરછ થઈ છે. પૂછપરછ દોર શરૂ કરવામાં આવે, નિવેદન નોંધવામાં આવ્યું છે. નિવેદનની અંદર અન્ય લોકોના નામ પણ સામે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક પ્રિન્ટિંગ પ્રેસ તરફ અત્યારે સમગ્ર તપાસ જે છે જઈ રહી છે. નજીકના સમયમાં એ પણ ખ્યાલ આવશે કે પ્રિન્ટિંગ પ્રેસમાંથી પેપર કઈ રીતે બહાર આવ્યું, કારણ કે હજી અન્ય આરોપીઓને ઝડપવાના બાકી છે. હવે આ ઝડપાયેલા જે આરોપીઓ છે તેને લઈને હવે પોલીસ જે છે રિમાન્ડની કાર્યવાહી શરૂ કરશે અને ત્યારબાદ એનો મેડિકલ થશે અને રિમાન્ડ દરમિયાન જે છે 14 દિવસ રિમાન્ડની માંગણી પોલીસ કરી શકે છે. આ 14 દિવસમાંથી કોર્ટ કેટલા દિવસમાં મંજૂર કરે છે જોવું રહ્યું, પરંતુ જેટલા પણ દિવસના રિમાન્ડ મળશે એમાં રિમાન્ડની અંદર મહત્વના મુદ્દાઓ એ પ્રમાણે રહેશે કે પેપર એમની પાસે ક્યાંથી આવ્યું, ગુજરાતના લોકોનો એને સંપર્ક કઈ રીતે કર્યો, કેટલાના પૈસાની આપ લે થઈ છે અને એની ગેંગમાં અન્ય કોણ કોણ લોકો જોડાયેલા છે. આ તમામ બાબત ઉપર જે છે ગાંધીનગર પોલીસ તપાસ કરશે અને અન્ય નવા નામો જે છે દિલ્હી ગેંગમાં જે ચોક્કસથી ખુલી શકે છે. જીવ દયા, આભાર સમગ્ર માહિતી માટે. તો વધુ ત્રણ આરોપીઓની ધરપકડ. કહી શકાય કે તપાસનો દોર જેમ જેમ હવે તેજ થતો જઈ રહ્યો છે. વધુ નામ સામે આવી રહ્યા છે અને આ તમામની ધરપકડ એક બાદ એક થઈ રહી છે. તો દિલ્હી, હરિયાણા, એમપી થી ધરપકડ કરાઈ છે આ ત્રણ આરોપીઓની અને હજી પણ તપાસનો દોર ચાલુ છે. તો આ આરોપીઓના હવે રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવશે. કોર્ટ કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરે છે તે જોવાનું રહેશે, જેમાં અનેક નવા ખુલાસા પણ થઈ શકે. તો પેપર ક્યાંથી લીક થયું, કોના દ્વારા પેપર સૌ પ્રથમ લીક કરવામાં આવ્યું, એ તમામ હવે મહત્વના પ્રશ્નો રહેશે.